જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો આગળના વિડીયોમાં તમે જોયું ને, મેં સ્ટ્રોબેરીના ફ્લાવર્સ આવ્યા તો તમને બતાવી હતી. તો હવે મોટી થઈ ગઈ છે ને પાકી ગઈ છે, 2-3 થઈ ગઈ છે. તો મેં કીધું લાવ આજે હાર્વેસ્ટ કરી દઉં. તો આ જે કાચી છે એમાં કલર એક સાઈડ આવ્યો છે, એક સાઈડ બાકી છે અને બાકીની રેડ થઈ ગઈ. પણ આ છે ને અહીંયા થોડી બગડી ગયા, લાકડું લાગ્યું હતું એટલે બગડી ગઈ હશે. પણ સરસ મજાની નીકળી સ્ટ્રોબેરી, અને એનો ટેસ્ટ પણ આપણે માર્કેટથી લાવીએ અને ઘરની બહુ ફરક લાગ્યો. એકદમ સ્વીટ અને જ્યુસી પણ હતી. તો ઘણો ફરક લાગ્યો આપણે માર્કેટની સ્ટ્રોબેરીમાં ને આપણે ઘરે રૂપીએ એમાં. તો 2-3 નીકળી હતી પણ સારી હતી. તો જો આટલી સ્ટ્રોબેરી આજે નીકળી. હજી આ છે બીજી, પણ એમાં જે એક સાઈડથી કલર આવવાનો બાકી છે. એટલે જેમાં કલર આવી ગયો ને મેં તોડી લીધી.